मिड डे न्यूज बुलेटिन में आपनु स्वागत छे। शुरुआत करिए मुख्य समाचारों थी। एटीएम माथी हवे दररोज 10,000 रोकड़ा उपाड़वानी छूट आपे छे रिजर्व बैंक। जारे चालू खाता धरावता व्यापारी हवे साप्ताहिक 50,000 ने बदले 1,00,000 रुपया रोकड़ा उपाड़ी सकशे। दुनियानु सौथी मोटू क्रिकेट स्टेडियम अमदावाद में बांधवाना प्रोजेक्टनु खातमुहूर्त थता प्रधानमंत्री नो ड्रीम प्रोजेक्ट साकार करवा तरफ भरायु पहलू पगलू। 700 करोड़ में बंधाना स्टेडियम की क्षमता 1,10,000 प्रेक्षक नी हशे। राजकोट खोडलधाम प्राण प्रतिष्ठा महोत्सव नो आज थी भव्य प्रारंभ। 5,000 थी वधु कार, 15,000 जेटला बाइक अने 200 जेटला ट्रक साथे श्रद्धालु जोड़ाया शोभायात्रा में। मुख्यमंत्रीए पाठवी शुभेच्छा। गुजरातनी प्रत्येक सरकारी शाळानी डिजिटल कायापलट करी बाळकोने स्मार्ट क्लासरूम आपवानो लक्ष्यांक जाहेर। शाळा गुणोत्सव कार्यक्रम में 34,000 प्राथमिक शाळाओं में भणता 54,00,000 बाळकों माटे सतत शिक्षण और गुण सुधारणा कार्यक्रम बने तेवी इच्छा व्यक्त करता मुख्यमंत्री। गुजरात युवा भाजपना नवनियुक्त प्रमुख डॉक्टर ऋत्विज पटेल ने आवकारवा योजायो अभिवादन समारंभ। मुख्यमंत्री विजय रूपाणी, भाजप प्रदेश प्रमुख जीतूभाई वाघाणीए युवा नेता ने आप्या अभिनंदन। वस्तु सेवा करदाता उपर केन्द्र और राज्य पैकी कोनू केटलू आधिपत्य रहेशे तेनो निर्णय करती जीएसटी काउंसिल। जीएसटी कायदा नो अमल 1 एप्रिल ना बदले जुलाई 2017 थी शुरू करवा पर थयो निर्णय। प्रधानमंत्री नरेंद्र मोदी आज नवी दिल्ली खाते बीजा रायसीना डायलॉग सत्र ने करशे संबोधित। रायसीना में नवा पड़कारों और साइबर सुरक्षा सहित घना रणनीतिक मुद्दे थशे मंथन। समाचार विगतवार। प्रधानमंत्री नरेंद्र मोदी आज नवी दिल्ली में बीजा रायसीना डायलॉग उद्घाटन सत्र ने संबोधन करशे। विदेश मंत्रालय ऑब्जर्वर रिसर्च फाउंडेशन साथे मळीने तेनुं आयोजन थयुं छे। डायलॉगनी थीम दी न्यू नॉर्मल मल्टीलेटरलिज्म विथ मल्टीपोलारिटी छे। आ सम्मेलन में नवा पड़कारों और साइबर सहित घना रणनीतिक मुद्दा पर मंथन थशे। भारत कही रह्युं छे के आतंकवाद और अतिवादना पड़कार सामे लड़वा माटे समग्र विश्वए साथे मळीने काम करवानुं रहेशे। भारत में योजाई रहेल आ भूराजनीतिक सम्मेलन रायसीना डायलॉग में 65 देशना 250 थी वधु प्रतिनिधि भाग लेवानी आशा छे। आ सम्मेलन में दर वर्षे करवामां आवे छे अने खूब ज ओछा समय में आ आंतरराष्ट्रीय कैलेंडर में प्रतिष्ठित वैश्विक सम्मेलन रूपे उभरी रह्युं छे। आ समारंभ में उद्घाटन समूह रहेशे जेमां विदेश राज्यमंत्री एमजे अकबर, नेपाळना विदेश मंत्री प्रकाश चरण महक, अफगानिस्तानना पूर्व राष्ट्रपति हामिद करजई, ऑस्ट्रेलियाना पूर्व प्रधानमंत्री केवी ड्रग और बांग्लादेशना प्रधानमंत्री शेख हसीनाना आंतरराष्ट्रीय बाबतोना सलाहकार तोहर रिजवी भाग लेशे। 18-19 जान्युआरीए मंत्रीस्तरीय घणा नेता आ सम्मेलन ने संबोधन करशे। रिजर्व बैंक ऑफ इंडिया द्वारा नवा निर्देश जाहिर कराता हवे एटीएम माथी एक दिवस में 10,000 रुपया मळी शकशे। अत्यार सुधी प्रतिदिन 4,500 रुपया उपाड़ी शकाता हता, जो कि सप्ताह में 24,000 रुपया ज उपाड़ी शकाशे। आ उपरांत चालू खाता माथी वेपारियों ने एक सप्ताह में 1,00,000 रुपया उपाड़वानी पण मंजूरी मळी गई छे। अगाउ चालू खाता माथी 50,000 रुपया सुधीनी मर्यादा में नाणा उपाड़ी शकाता हता। वेपारी एटीएम में प्रतिदिन 10,000 रुपया मिली शकवाने कारण हवे धंधो रोजगार करता मोटा वेपारी ने राहत रहे। नवी दिल्ली खाते योजायेली जीएसटी काउंसिल की बैठक में केन्द्र और राज्य पैकी करदाता पर कोनू केटलू आधिपत्य रहेशे तेनो विवाद उकेलाई गयो होवानू जणाय छे। नाणामंत्री जेटलीए बहार पाड़ेली माहिती प्रमाणे 1.5 करोड़ सुधीनू टर्नओवर धरावता करदाता पैकी 90% आकारणी कार्य राज्य हस्तक रहेशे, ज्यारे 10% काम केन्द्र हस्तक रहेशे। 1.5 करोड़ थी वधु टर्नओवर धरावता करदाताओनी कुल संख्या में अर्ध हिस्सो केन्द्र और राज्यनो रहेशे। वस्तु सेवा कर कायदानो अमल एप्रिल थी मोड़ो करी जुलाई 2017 राखवा उपर गईकाले विचार थयो हतो। हवे पछी जीएसटी परिषदनी बैठक 18 फेब्रुआरीए मळशे। स्टेट्स वुड डू 50% ऑफ द एसएससीज अबव 1.5 करोड़ टर्नओवर एंड 90% ऑफ दोज बिलो 1.5 करोड़ टर्नओवर। द सेंटर वुड डू 50% ऑफ दोज above 5 crore turnover, above 1.5 crore turnover,
and 10% of the assessees below the 1.5 crore turnover. The three important things pending: final draft legislations and the rules. Secondly, approval of these by the legislative bodies. And three, the fitment of the rates can take place. And there was a broad view that the 1st of July appears to be more realistic. આવકવેરા વિભાગે 200 કરોડથી વધુ બિનજાહેર ધન દિલ્હીના 80 બેંક ખાતામાંથી શોધી કાઢ્યું છે. આવકવેરા વિભાગે હવાલા ધંધાર્થીઓના 930 કરોડના વ્યવહારને પણ પકડ્યા છે. નોઈડાના 100 બેંક ખાતામાં 200 કરોડના ગેરકાયદે લેણદેણ અંગે વિભાગને જાણકારી મળી છે. પટ્ટાથી ડીઆરઆઈએ એક વ્યક્તિને ઝડપી લીધો છે. તો દિલ્હીના કોઈ વેપારીના 2 બેંક ખાતામાં 13 કરોડની રકમ જમા કરાવી છે. કોલકાતા, ગુરુગ્રામ, ચરખી, ચિત્રધ્રુવ અને દાદરીમાં આવકવેરા વિભાગ તપાસ કરી રહ્યું છે, જેમાં બેનામી ખાતા દ્વારા 200 કરોડ રૂપિયા કાળાધનને સફેદ કરવાની કોશિશ કરવામાં આવી છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા ઝૂમ ડેવલપર્સ કંપની વિરુદ્ધ કાર્યવાહી કરી છે અને 32 કરોડની સંપત્તિને સીઝ કરી છે. ઈડીએ પીએમએલએ કાયદા અંતર્ગત આ કાર્યવાહી કરી છે. સીબીઆઈ બાદ ઝૂમ કંપની સામે ઈડીએ પણ કેસ દાખલ કર્યો છે. ઈડી અગાઉ વર્ષ 2015માં વિદેશી સંપત્તિ મામલે કાર્યવાહી કરી ચૂકી છે. ઈડીએ પહેલા અમેરિકામાં 1280 એકર જમીન કબજે કરી હતી, જે પ્રથમ કાર્યવાહી હતી. કેલિફોર્નિયામાં આવેલી જમીનની કિંમત આશરે 1000 કરોડ જેટલી થવા જાય છે. અમદાવાદ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઝોન આ કાર્યવાહી કરી રહી છે. ઝૂમ ડેવલપર્સના માલિક વિજય ચૌધરી અને ડાયરેક્ટર શરદ કાબડા છે. મુંબઈ અને ઇન્દોર અમદાવાદમાં ઝૂમ કંપનીનો કારોબાર છે. વર્ષ 2015માં ઈડીની ટીમે શરદ કાબરાની ધરપકડ કરી હતી. હવે આ સમગ્ર મામલાની સીબીઆઈ પણ તપાસ કરી રહી છે. ગુજરાત યુવા ભાજપના નવનિયુક્ત પ્રમુખ ડોક્ટર ઋત્વેજ પટેલનો અભિવાદન સમારંભ યોજાયો ત્યારે રાજ્યભરના યુવા આગેવાનો ત્યાં હાજર હતા. ગાંધીનગરમાં ગુજરાત ભાજપના મુખ્યાલય ખાતે પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીની હાજરીમાં ભવ્ય કાર્યક્રમ યોજાઈ ગયો. પ્રદેશ કારોબારીએ તેજસ્વી યુવા નેતાને આવકાર આપી સફળતા માટે શુભેચ્છા આપી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ સહિત વરિષ્ઠ નેતાઓનો ડોક્ટર ઋત્વેજ પટેલે નિમણૂક બદલ આભાર માન્યો હતો. ભારતીય જનતા યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી આપવા બદલ હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ, આપણા ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી તથા આપણા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી જીતુભાઈ વાઘાણીજીનો નતમસ્તક આભાર માનું છું, નમન કરું છું, વંદન કરું છું. મિત્રો, અહીંયા ઋત્વિજ પટેલ ભારતીય જનતા યુવા મોરચાના પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળવા માટે આવ્યા છે. મને હમણાં વાવડ મળ્યા છે કે ખૂબ મોટી રેલી, આમ કેટલો કેટલો વિસ્તાર મને તો યાદ જ નથી રહ્યો, એટલું બધું મને કોકે કીધું. 18 કિલોમીટરની રેલી કાઢીને આપણા કમલમ ખાતે આવ્યા છે. જે પ્રકારે એનું સ્વાગત થયું છે સાહેબ, હું અભિનંદન આપીશ સમગ્ર યુવા ભાજપની ટીમને, શ્રી ઋત્વિજ પટેલને. ગુજરાતના યુવા મોરચાનું નેતૃત્વ આજે ભાઈ ડોક્ટર ઋત્વિજને સોંપ્યું છે આપણે, અને હું માનું છું કે એને સફળતા મળી. જીવનનો 1 વર્ષ 2 વર્ષ આ કામ માટે વધુ ને વધુ પોળી આપે. એમ કે છે ને, ભલે હમ હિંદ કે યોગી ધરેંગે ધ્યાન ભારત કા, ઘરે મેં સિલ કી માલા પહેન કર ત્યાગ કી કપની, ઉઠાકર ધર્મ કા ઝંડા ધરેંગે ધ્યાન ભારત કા. સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા નજીક આવેલા કાળાસર ગામની પ્રાથમિક શાળાથી ગઈકાલે 7મા ગુણોત્સવનો પ્રારંભ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કરાવ્યો ત્યારે ધારાસભ્ય વર્ષાબેન દોશી સહિત શિક્ષણ જગતના આગેવાન ત્યાં હાજર હતા. રાજ્યભરની 34,000થી વધુ પ્રાથમિક શાળાઓમાં ભણતા 54 લાખ બાળકોના શિક્ષણ મૂલ્યાંકનની આજથી વિરાટ શરૂઆત થઈ છે. કાળાસર ગામે 316 વિદ્યાર્થીઓ દ્વારા યોજાયેલી સમૂહ પ્રાર્થનામાં તેમની સાથે મુખ્યમંત્રી જોડાયા હતા અને ત્યારબાદ વિવિધ વર્ગખંડમાં જઈ રસપ્રદ પ્રશ્નોત્તરી સાથે બાળકોના લેખન, વાંચન તથા ગણનનું તેમણે સર્વગ્રાહી મૂલ્યાંકન કર્યું હતું.
बाळको साथे मुक्त संवाद करता तेमणे प्रत्येक शाळाने डिजिटल टेक्नोलॉजी वडे स्मार्ट स्कूल बनावानो निर्धार व्यक्त कर्यो हतो। शाळाना बाळको साथे भोजन लेवा माटे पलाठीवाड़ी नीचे बेसी मुख्यमंत्रीए सहजताना दर्शन कराव्या हता। नानकड़ा गामनी शाळामां भणता बाळको माटे मुख्यमंत्री साथे तेमणे गाळेलो समय जिंदगीभरनो संभाळणो बनी रह्यो हतो। ત્યાં જ ભણાવી છે કે જ્યાં ઘરમાં ટોયલેટ હોય એ દિશામાં આપણે કરવું જોઈએ। હવે જોઈએ રાજ્યમાં જુદા જુદા સ્થળે યોજાયેલા શાળા ગુણોત્સવ કાર્યક્રમ વિશે સંક્ષિપ્તમાં। नवसारी जिला की कन्या शाला नंबर चार में गुणोत्सव कार्यक्रम में हाजर रहा मंत्री आत्माराम परमार, बाळकों की वर्गखंड ने लेखन वाचन की प्रवृत्ति निहाळी, शिक्षकों ने शिक्षण मूल्यांकन अंगे आप्युं मार्गदर्शन। राजकोट की सातोदर शाला में गुणोत्सव कार्यक्रम में मंत्री जयेश रादड़िया रहा हाजर, विविध बाळकों ने वाचन लेखन गणन की प्रवृत्ति निहाळी, रसप्रद बातचीत साथ आप्युं योग्य मार्गदर्शन। वडोदरा जिल्लानी छाणी कन्या विद्यालय में गुणोत्सव कार्यक्रम आरंभ करावता मंत्री राजेन्द्रभाई त्रिवेदी कन्याओं ने उपयोगी पुस्तिकानु कर्यु विमोचन, प्रार्थना सभा में पण हाजर रही ने कन्याओं ने गुलाब आपी करी प्रोत्साहित। नर्मदा जिल्ला में नवारामपुरा प्राथमिक शाला में गुणोत्सव कार्यक्रम में हाजर रहा वन पर्यावरण राज्यमंत्री शब्दशरण तडवीर, शाला की प्रवृत्ति और स्वच्छता सहित अन्य सुविधाओं निरीक्षण करी बाळकों साथे गणित विज्ञान विषय पर करी बातचीत। नवसारी खाते श्रीमती अंबाबेन गाणाभाई प्राथमिक कन्या शाला नंबर चार में मंत्री आत्माराम परमारे विविध प्रश्नोत्तरी साथे कर्यु शिक्षण मूल्यांकन, शिक्षकों ने पण आपी सूचना, विविध प्रवृत्तियों अंगेना अहेवालनु मंत्रीश्रीए कर्यु निरीक्षण। तापी जिला पंचायत शिक्षण समिति संचालित केन्द्र शाला बेडकू वादर में वर्गखंडों में करायु बाळकों शिक्षण मूल्यांकन, समयांतरे शिक्षकों द्वारा कराती प्रवृत्तियों तेमज शिक्षण स्तर ऊंचु लावा उच्च अधिकारी आप्यु मार्गदर्शन। पाणी पुरवठा मंत्री वासणभाई आहिर की उपस्थिति में भावनगर शहर की निर्मल नगर शाला नंबर 40 की श्री छत्रपति शिवाजी प्राथमिक शाला में गुणोत्सव प्रारंभ थयो। विद्यार्थियों ने शिस्त और स्वच्छता सुशोभन अंगे मंत्रीश्रीए आप्यु मार्गदर्शन, विद्यार्थियों में रहेला ज्ञान मूल्यांकन करी कन्या केळवणी पण मूक्यो भार। भावनगर में भाणजी अबजी शाला नंबर 19 में सातमा गुणोत्सव कार्यक्रम में निरीक्षण करता संसदीय सचिव और धारासभ्य विभावतीबेन दवे शिक्षण की गुणवत्ता वधारवा करी अपील, विद्यार्थिनियों ने जीवन में आगळ वधवामां उपयोगी रचनात्मक प्रवृत्ति शीखवा आपी सूचना। धोळका तालुकाना कोठ गामथी शाला गुणोत्सव प्रारंभ करावता शिक्षण मंत्री भूपेन्द्रसिंह चुडासमा, शिक्षण मंत्रीए विद्यार्थियों प्रतिभाव वांचन लेखन कौशल्य जोई संतोष व्यक्त कर्यो। समग्र देश में शाला गुणोत्सव अभियान में गुजरात मोखरे होवानुं जणाव्युं। गांधीनगर में कलोलना नवा गामनी प्राथमिक शाला मूल्यांकन करता मंत्री डॉक्टर निर्मलाबेन वाधवाणी, बाळकोए मंत्री निर्मलाबेन नु कंकु तिलक थी कर्यु स्वागत, शाळाना बाळकोनो ड्रेस कोड बनी रहे अने ठंडी सामे रक्षण थाय ते माटे ग्रामना अग्रणीओ शाळाना आचार्यश्रीने स्वेटर आपवा भारपूर्वक कर्यो अनुरोध। पाटणना हरीज तालुकाना तंबोड़िया आश्रम शाळाना बाळको शिक्षकों अने शाळानुं थयुं सर्वग्राही मूल्यांकन, गुणोत्सव कार्यक्रम थकी शाळाओं में शिक्षण की गुणवत्ता में घणो सुधारो होवानुं जणावता मंत्री दिलीपकुमार ठाकुर। पाटणना राधनपुर तालुका में प्राथमिक शाला में गुणोत्सव कार्यक्रम में हाजर रहा मंत्री शंकरभाई चौधरी, बाळकों भविष्य माटे शिक्षण और आरोग्य मुख्य होवानुं जणाव्युं, शिक्षकों वालीओ और गामना लोकोने बाळकों आरोग्यनी देखरेख राखवा कर्यो अनुरोध। अमदावाद में सैजपुर गुजराती शाला में गुणोत्सव कार्यक्रम में हाजर रहा वल्लभभाई काकड़िया, बाळकों पासे लेखन वाचन करावी योग्य सूचनों कर्या, अहवाल चकासणी करी शिक्षकों संचालकों साथे बैठक योजी करी चर्चा विचारणा। आणंद में जहांगीरपुर आनंदपुरा प्राथमिक शाला पंडोरी खाते हाजर रहा मंत्री रोहितभाई पटेल, वाचन लेखन द्वारा बाळकों अभ्यास करी मूल्यांकन, प्रार्थना सभा में हाजर रही शाला में स्वच्छता अंगे पण शिक्षण आपवा कर्यो अनुरोध। त्रिदिवसीय गुणोत्सव कार्यक्रम अंतर्गत अंबाजीना दांता तालुकानी पांसा गामनी प्राथमिक शाला में हाजर रहा बनासकांठा जिला प्रभारी और सचिव अरुण सोलंकी, शिक्षण मूल्यांकन साथ मध्याहन भोजन पटांगण पाकू बनावा पीवा पानी शुद्ध मळे ते माटे आपी सूचना। गुणवत्तायुक्त शिक्षण माटे राज्य सरकार प्रयत्नशील होवानुं जणावता कृषि राज्यमंत्री वीवी वघासिया, सावरकुंडलाना नाना जिंजोड़ा प्राथमिक शाला खाते विद्यार्थियों वाचन गणन लेखन कर्यु मूल्यांकन।
राजकोट खोडलधाम प्राण प्रतिष्ठा महोत्सव आज से प्रारंभ थयो छे। शहर रेसकोर्स मैदान खाते थी लीली झंडी दर्शावी महाशोभायात्रा शुभारंभ थयो। 5000 थी वधु कार अने 15000 जेटला बाइक अने 200 जेटला ट्रक जोड़ाया हता। राजकोट थी कागवर सुधी 65 किलोमीटर रस्ता पर युवानों युवतियों महिलाओं अने पुरुषों मानव सांकर रथ छे अने पसार थता रथ साथे लोको जोड़ाशे। वर्षोथी श्रद्धाळुए जे स्वप्न सेव्यु हतुं ते हवे परिपूर्ण थवा जई रह्युं छे। आजना दिवसे कागवड़ सुधीनो मार्ग जयमा खोडलना नादथी गूंजी उठशे। मुख्यमंत्री श्री विजय रूपाणीए खोडलधाम प्राण प्रतिष्ठा महोत्सव निमित्ते हार्दिक शुभेच्छा पाठवी छे। हजारोनी संख्यामां वाहनो छे त्यारे हुं दरेक समाज जे आ शोभायात्रानो स्वागत करवाना छे एनो आभारी छू અને સૌ બધાનું અભિનંદન પાઠવું છું। સાથે સાથે આ એક યાત્રાધામ બની ચૂકવાનું છે ત્યારે હું આખા ગુજરાત અને ભારતવાસીઓને મારી અપીલ કરું છું કે આ યાત્રાધામનો જરૂરથી લાભ લેશો। ધન્યવાદ। આપને અંદાજ ન આવે કેટલા હશે પણ લાખો લોકોની સંખ્યામાં રોજ લાખો લોકો અત્યારથી આવે છે। અમે જોઈ છીએ છેલ્લા 5 દિવસ રોજ 1-1 લાખથી વધારે લોકો હોય છે। અમદાવાદમાં મોટેરા ખાતે વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ બાંધવાના પ્રોજેક્ટનું ભૂમિપૂજન સંપન્ન થતા પ્રધાનમંત્રીના મહત્વાકાંક્ષી સ્વપ્નને સાકાર કરવાની દિશામાં પહેલું પગલું ભરાયું હતું। ગુજરાત ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ પરિમલ નથવાણી, સંયુક્ત સચિવ જય શાહ અને ક્રિકેટર પાર્થિવ પટેલના હસ્તે ખાતમુહૂર્ત વિધિ સંપન્ન થઈ હતી। મેલબોર્ન સ્ટેડિયમની ડિઝાઇન બનાવનાર આર્કિટેક્ટ પાસે મોટેરા સ્ટેડિયમ ડિઝાઇન કરાવડાવવામાં આવ્યું છે। 63 એકર જમીન ઉપર 700 કરોડના ખર્ચે આકાર પામનાર વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમની ક્ષમતા 1,10,000 પ્રેક્ષકોની રહેશે। ઓલિમ્પિક કક્ષાનું જીમ હાઉસ તથા સ્પોર્ટ્સ ક્લબ પણ અહીં બંધાશે। સ્ટેડિયમના હાલના માળખાને જમીનદોસ્ત કરી નવેસરથી આખો પ્રોજેક્ટ બાંધવાનું કામ એલએનટીના હસ્તક રહેશે। ગુજરાતનું આ એક ગૌરવ સમાન ઘરેણું બનવા જઈ રહ્યું છે। મોટેરા સ્ટેડિયમ છે એ વિશ્વના મેપમાં ક્રિકેટનું મક્કા તરીકે જાણીતું થશે। અત્યાર સુધી આપણે લોર્ડ્સને મક્કા કહેતા હતા, પરંતુ હવે આપણા માટે 1,10,000ની કેપેસિટીનું મોટેરા સ્ટેડિયમ, 76 કોર્પોરેટ બોક્સ, અદ્યતન પ્રેસ ગેલેરી અને 3,000 કરતાં વધુ કાર પાર્કિંગો, 12,000 કરતાં વધુ સ્કૂટર પાર્કિંગો અને કોઈ પણ જાતનો ઓબ્સ્ટિકલ વગર તમે જોશો કે મેચ જોઈ શકાશે। લાલપુર તાલુકાના મોડપર ગામથી દલતુંગી ગામને જોડતા રસ્તાનું ખાતમુહૂર્ત ઉર્જા અને કૃષિમંત્રી ચિમનભાઈ સાપરિયાના હસ્તે સંપન્ન થયું હતું। આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે ઘણા લાંબા સમયથી જનતાની આ માર્ગ માટેની માંગ હતી, આજે ઉપસ્થિત લોકોમાં હર્ષની લાગણી ચહેરા પર દેખાય છે। ગામડાઓમાં વિકાસના કામો થાય તેવો ધ્યેય રાજ્ય સરકારનો રહેલો છે, જેથી ગામડાને જોડતા રસ્તાની માંગણીઓને પૂર્ણ કરવા રાજ્ય સરકાર હંમેશા તત્પરતા દાખવે છે। સરકારી યોજનાનો લાભ લઈ પોતાના જીવનમાં આગળ વધવા મંત્રી સાપરિયાએ લોકોને અનુરોધ કર્યો હતો। અંદાજિત 238 લાખના ખર્ચે આ રસ્તો તૈયાર થશે। આ સાથે મોડપર રબારી સમાજની વાડીનું ખાતમુહૂર્ત મંત્રી શ્રી સાપરિયા અને ગુજરાત ગ્રામગૃહ નિર્માણ બોર્ડના ચેરમેન મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં સંપન્ન કરાયું હતું। તાજેતરમાં યોજાયેલા વાયબ્રન્ટ ગુજરાતના પ્રદર્શનમાં 14 વર્ષના બાળ વૈજ્ઞાનિક સૈનિકોના જાન બચાવી શકે તેવું આધુનિક ડ્રોન બનાવીને ગુજરાત સરકાર સાથે 25 કરોડના NOU કરીને બધાને વિચારતા કરી દીધા છે। ગોધરાની સેન્ટ આર્નોલ્ડ સ્કૂલ ખાતે બાળ વૈજ્ઞાનિક મેળાનું આયોજન કરાયું હતું। આ વિજ્ઞાન મેળામાં 1,000 જેટલા બાળ વૈજ્ઞાનિકોએ પોતાની આવડતથી વૈજ્ઞાનિક મોડેલ રજૂ કર્યા હતા, જેમાં સેટેલાઇટ મોડેલ, ડિજિટલ મોબાઇલ, માઇક્રોસ્કોપ, ડ્રોન, સ્માર્ટ સિટી મોડેલ, ખગોળ મોડેલ, સૂર્ય ઉર્જા તથા પાણી અને હવાથી ચાલતા ડાયનેમો મોડેલ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા। પ્રથમ 1-3 નંબરે આવેલા બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત ઇનામો અપાશે। એ બચ્ચો કો એક અચ્છા પ્લેટફોર્મ હમને દિયા હે તાકી બચ્ચો મે જો ભી સાયન્સ રિલેટેડ સ્કિલ્સ હે उनका विकास हो और भविष्य में बच्चे एक ऊंचे स्तर पर जाकर कोई साइंटिस्ट बने और दुनिया में पूरे वर्ल्ड में उनका नाम फैलाए। આ મોબાઈલ માઇક્રોસ્કોપનો ફાયદો છે કે જે આપણે એક વજનમાં હલકું છે, આપણે ગમે ત્યાં જગ્યાએ લઈ જઈ શકીએ છીએ અને આજે બાયોલોજીમાં ભણતા વિદ્યાર્થીઓને પણ ઘણો લાભદાયક છે। તેનાથી તે જે લેબોરેટરીમાં લોહીની તપાસ પણ કરી શકાય છે।
देवभूमि द्वारका जिल्लाना कल्याणपुर तालुकाना बांकुड़ी गामनी साथे केशवपुर नारणपुर तथा गणेशगढ़ गाम समग्र जिल्लामां महिला समरस ग्राम पंचायत बनता आगवी ओळख उभी करीने अनेकतामां एकताना दर्शन कराव्या छे। बांकुड़ी गाममां ग्रामजनोए उत्साहपूर्वक बिनहरीफ महिला सदस्यो सरपंच अने उपसरपंचने विधिवत ग्राम पंचायतनो कार्यभार सौंप्यो हतो। ग्रामीण महिलाओए वडीलो तेमज आगेवानोना आशीर्वाद साथे गामने विकासनी नवी ऊंचाईए लई जवानी વાત કરી હતી। તો અમારા ગામના વડીલો ભાઈ બધાને મોટો સહાય સહકાર આપી અને સમરથ અને મહિલા બોડી કરી અને આ તાલુકામાં એક પેલું ડગલું કહેવાય કે બાકોડી ગામમાંથી મોટો વિસ્તાર છે અને મહિલા બોડી બિનરફ કીધું ને એ બધા હું ખૂબ ખૂબ આભાર માનું છું વડીલોનો અને ગામજનોનો। સમસ્ત મહિલા બોડી સમસ્ત થઈ એ બદલ ગામના આગેવાનો તથા ગામ નાગરિકોના અમે ખૂબ ખૂબ આભારી છીએ। બાકોડી ગામના વિકાસના કામો જે કાંઈ સ્વચ્છતા શિક્ષણ સિંચાઈ તે અમે આખી મોટી સાથે મળીને કરશું। હવે જોઈએ રાજ્યના કેટલાક અગત્યના સમાચારો સંક્ષિપ્તમાં। બીજેપીએ ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ માટે ઉમેદવારોની પ્રથમ યાદી કરી જાહેર। ઉત્તર પ્રદેશમાં 403 સીટમાંથી 149 જ્યારે ઉત્તરાખંડમાં 70માંથી 64 ઉમેદવારો કર્યા જાહેર। રોજવેરી મામલે પ્રધાનમંત્રી કાર્યાલયે સીબીઆઈને પત્ર લખી નિર્દેશ આપવા સંબંધી ખબરોનું પીએમઓએ ખંડન કર્યું છે। પીએમઓએ આધિકારિક રીતે આવા સંગઠનોને ભૂલ સુધાર છાપવા કહ્યું છે। શીતલહેરથી સામાન્ય જનજીવન પર અસર, ઉત્તર ભારતના પહાડી ક્ષેત્ર પર ગગડ્યો પારો। હિમાચલ પ્રદેશના ઘણા વિસ્તારમાં બરફવર્ષા અને વરસાદના પગલે શ્રીનગર જમ્મુ રાષ્ટ્રીય રાજમાર્ગ બંધ। કેન્દ્રીય મંત્રી બાબુલ સુપ્રિયોના રસાલા ઉપર કથિત રૂપે તૃણમૂલ કોંગ્રેસના કાર્યકર્તાઓએ એ સમયે હુમલો કર્યો જ્યારે તેઓ વિદ્યુત કેન્દ્રની સત્તાવાર મુલાકાતે જઈ રહ્યા હતા। આ બનાવમાં તેમને કોઈ ઈજા થઈ ન હતી। સરકારી નિયમ બનાવવાની માંગ સુપ્રીમ કોર્ટે સુનાવણી માટે મંજૂર કરી છે। દાદ માંગતી અરજીમાં વોટ્સએપ તરફથી પોતાની સહયોગી ફેસબુકથી ગ્રાહકોની જાણકારી શેર કરવાનો વિરોધ કરાયો છે। પરમાણુ આપૂર્તિના સમૂહ એનએસજીમાં ભારતને સામેલ કરવાને લઈને ચીને અમેરિકાને આડે હાથ લીધું। નિવેદનમાં કહ્યું છે કે એનએસજીમાં ભારતનો પ્રવેશ અમેરિકી રાષ્ટ્રપતિ બરાક ઓબામાનો વિદાય ભેટ ન બની શકે। વર્ષના પ્રથમ ગ્રાન્ડસ્લેમ ઓસ્ટ્રેલિયન ઓપનની શરૂઆત મેલબોર્નના રોડ લેવલ એલિનામાં થઈ। શરૂઆતમાં ગ્રાન્ડસ્લેમ વિજેતા રોજર ફેડરર અને ટોચના અગ્રતા કમના એન્ડી મરેએ જીત મેળવી બીજા રાઉન્ડમાં કર્યો પ્રવેશ। મહિલા વર્ગમાં વિનસ વિલિયમ્સ અને એન્જેલિક કવર જીતવામાં રહ્યા સફળ। ઉત્તર પ્રદેશમાં રાજકીય લડાઈમાં ચૂંટણી પંચે સાયકલનું ચૂંટણી પ્રતીક અખિલેશને ફાળવ્યું। આ જાહેરાત બાદ ઉત્તર પ્રદેશમાં રાજકીય ગરમાઓ અખિલેશે પોતાના વલણમાં નરમી લાવતા જણાવ્યું છે કે રાજ્યમાં ચૂંટણી પ્રચારની આગેવાની તેમના પિતા જ કરશે। ચંદ્ર પર જનાર આખરી વ્યક્તિ અમેરિકી અંતરિક્ષ યાત્રી યુજીન સરેનનું 82 વર્ષે અવસાન। ચંદ્ર ઉપર તેઓ બીજી વખત ગયા હતા। સરેનને અપોલો 17 મિશનમાં કમાન્ડર હતા। નવસારી જિલ્લાના ચીખલી તાલુકાની એક યુવતી નવસારીની એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરવા જઈ રહી હતી તે દરમિયાન તેના પર જ્વલનશીલ કેમિકલ વડે કોઈએ હુમલો કર્યો હતો। એસિડ જેવા જ્વલનશીલ કેમિકલ વડે યુવતીના મુખ પર હુમલો કરતા યુવતી દાઝી ગઈ હતી। આ હુમલાનો બનાવ આસપાસથી પ્રસાર થતા લોકોએ જોતા તેમણે તાત્કાલિક યુવતીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડી હતી। યુવતી 12% જેટલી દાઝી ગઈ હતી। આ ઘટનાની જાણ ગુણોત્સવ કાર્યક્રમમાં આવેલા સાજ્જના સામાજિક અધિકારીતા વિભાગના મંત્રી આત્મારામ પરમારને થતા યુવતીના ખબર અંતર પૂછવા હોસ્પિટલ પહોંચ્યા હતા। તેમણે આ પ્રસંગે પોલીસ અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી। જો કે પોલીસે ગણતરીના કલાકોમાં જ વાંસદા તાલુકામાંથી આરોપીને પકડી લીધો હતો।
समता अने शौर्यना प्रतीक समी कड़ा तलवारबाजी ए राजपूत घरानानी आन बान अने शान छे। बदलाता समय में शौर्य घरानानी आ परंपरा विसारे पड़ी जवाना अनुसारे राजपूत समाजे सूरत नजीक आवेला कीम खाते पोताना बाळ बंधुओ माटे तलवारबाजीना कसब शिबिरनुं आयोजन कर्युं, जेथी वंश पारंपरिक कलाने जीवंत राखी शकाय। સૌરાષ્ટ્રના આ સ્ટાઇલિશ ક્રિકેટર રવિન્દ્ર જાડેજાને ક્રિકેટ મેદાનમાં આ રીતે બેટ ઘુમાવતા જોઈ નવાઈ તો અચૂક લાગે, પણ આપનામાંથી ઘણાને ખબર નહીં હોય કે આ બેટ છે એટલે ફરે છે તેવું નહીં, રવિન્દ્ર સહિતના રાજપૂત યુવાઓ નાનપણથી જ તલવારને આ રીતે ફેરવી જાણે છે। राजपूत समाज ना शौर्य नु प्रतीक गणाती आ परंपरा ने जीवंत राखवा सूरत मां शिबिर चाली रही छे, जेमा नाना भूलकाओ थी माड़ी ने युवाओ पण वंश पारंपरिक कला ना कसब शीखे छे। अमे आ तलवारबाजी नो जे केम चालू करावियो छे ते अमने नेत्रण थी शीखवा माटे आवे छे अहींया, ने अमे शीखी चुक्या छे, ने अमे ते दा बीजो केम्प आ चालू कर्यो छे जे अमे किमना ने आसपासना गामना नवयुवानो ने भेगा करीने ए लोकोने पण તલવારબાજી અને સાફા બંટા શીખવી લી। માત્ર યુવાઓ જ શા માટે, બાળ રાજપૂતાણી પણ આ કલાને આત્મસાત કરવા ધૈર્ય સાથે તલવારની મુઠ પકડી જય ભવાની કહેતા ગર્વ અનુભવે છે। અમારા રાજપૂત સમાજની અંદર આજના નવ યુવાનોમાં તલવારબાજી અને સાફો જે ભૂલાઈ રહ્યું છે, તો સૌ પ્રથમ અમે તલવારબાજીની શરૂઆત અમને વાલિયા તાલુકાના રાજપૂત સમાજના યુવકો દ્વારા ખૂબ સારી રીતે શીખવવામાં આવે છે અને અમે શીખીએ છીએ અને એનો અમને આનંદ થાય છે। આજના આધુનિક યુગમાં અમારી સંસ્કૃતિ સમાન તલવારબાજી અને સાફાની જે જરૂરિયાત છે તેનાથી સમાજ વિસરી રહ્યો છે, એ વસ્તુને જાળવી રાખવા માટે અમે દર રવિવારે કિમ સ્થાને તલવારબાજીનો કેમ્પ ચલાવીએ છીએ। જેમ વેદોમાં કહ્યું તેમ સંગઠને શક્તિ, એ વાતને આગળ ધપાવવા માટે અમે પ્રયત્નશીલ છીએ। સામાજિક પરંપરાને આગવી શૈલીથી આગળ ધપાવી ગૌરક્ષા, સ્ત્રી રક્ષા અને બ્રહ્મ રક્ષાના સૂત્રને વરેલો ક્ષત્રિય સમાજ આ કારણોસર જ અલગ ઉપસી આવે છે, ત્યારે એમ કહી શકાય કે ભૂદેવ માટે જેટલું મહત્વ જનોઈનું છે તેટલું જ રાજપૂત સમાજ માટે તલવારબાજીના કસબ શીખવાનું છે। સુરતથી ગૌતમ પટેલ સાથે બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર। હૈદરાબાદમાં એશિયા પ્રશાંત ક્ષેત્રના 10થી વધુ દેશોના કલાકારોએ એક મંચ ઉપર એકત્રિત થઈને બહેતરીન નૃત્ય દ્વારા પોતાના દેશની પરંપરા અને સંસ્કૃતિને દુનિયાની સામે રાખી હતી। ચાલો નિહાળીએ એશિયા પ્રશાંત બ્રોડકાસ્ટિંગ યુનિયન આંતરરાષ્ટ્રીય નૃત્ય મહોત્સવના કેટલાક સંકલિત અંશ। ચાલો નિહાળીએ એશિયા પ્રશાંત બ્રોડકાસ્ટિંગ યુનિયન આંતરરાષ્ટ્રીય નૃત્ય મહોત્સવ। ભારત, અફઘાનિસ્તાન, શ્રીલંકા, માલદીવ, ઉઝબેકિસ્તાન, ફિલિપિન્સ, વિયેતનામ, કંબોડિયા, ફિજી અને ઇન્ડોનેશિયા એશિયાઈ પ્રાંતના આ દેશો એક મંચ ઉપર એકત્રિત થઈને નૃત્ય દ્વારા પોતાના દેશની પરંપરા અને સંસ્કૃતિની ઝલક રજૂ કરે તો વિચારો કે ત્યાંની તસવીર કેવી હશે। હા, હૈદરાબાદની આંતરરાષ્ટ્રીય નૃત્ય મહોત્સવમાં આ કલાકારોની પ્રસ્તુતિ નિહાળીને કલાકો સુધી સમગ્ર હોલ તાળીઓના ગડગડાટથી ગુંજતો રહ્યો હતો। એશિયા પેસિફિક બ્રોડકાસ્ટિંગ યુનિયન આંતરરાષ્ટ્રીય ટેલિવિઝન નૃત્ય મહોત્સવના પ્રથમ કાર્યક્રમની યજમાની પ્રસાર ભારતીએ કરી હતી। આ કાર્યક્રમનું ઉદ્ઘાટન માહિતી અને પ્રસારણ મંત્રી વેંકૈયા નાયડુએ કર્યું। પ્રિઝર્વેશન ઓફ કલ્ચર એન્ડ હેરિટેજ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર એ નેશન એન્ડ ધેન કલ્ચરલ ડાયવર્સિટી એન્ડ બ્રિંગિંગ યુનિટી ઇન ધેટ કલ્ચર ઇઝ ઓલ્સો એન ઇમ્પોર્ટન્ટ ઇન્ટેગ્રલ પાર્ટ ઓફ ધ વર્લ્ડ બીકોઝ વી આર ઓલ લિવિંગ ટુગેધર એન્ડ વી હેવ ટુ લિવ ટુગેધર, વી હેવ ટુ મૂવ ટુગેધર એન્ડ વી હેવ ટુ વર્ક ટુગેધર। એશિયા પ્રશાંત બ્રોડકાસ્ટિંગ યુનિયનની સ્થાપના 1964માં થઈ હતી। આ ગેરલાભકારી ગેર સરકારી સંગઠન છે। તેની સ્થાપના પ્રદેશમાં પ્રસારણને ઉત્તેજન આપવા માટે કરાયું હતું, જેનો ઉદ્દેશ આ પ્રકારના કાર્યક્રમથી પૂરો થઈ રહ્યો છે। આજે સોશિયલ મીડિયા પર કેન્દ્રીય બજેટ અંગે પીએમઓનું રીટ્વીટ, વિદેશમંત્રીએ ટ્વિટર દ્વારા કરેલી મદદ અને શિમલાની બરફવર્ષાનો વીડિયો ખૂબ ચર્ચામાં છે। જોઈએ સોશિયલ મીડિયાનો આ રિપોર્ટ। Thank you.
केंद्र सरकार नु वर्ष 2017-18 ना वर्ष माटे नु सामान्य बजेट अंगे जनता ना सूचनो मांगती सरकार। माय जीओवी इंडिया ना ट्विटर पेज पर आ माहिती मुकवामां आवी छे, जेमां आवनारा बजेट मां जनभागीदारी द्वारा सरकार सुधी पोताना सूचनो अने जन अपेक्षाओ पहोंचे ते माटे एक लिंक पण अपलोड करवामां आवी छे, जेमां कोई पण ग्रामीण अथवा शहरी विस्तारनो नागरिक सामान्य बजेट अंगे पोतानी अपेक्षा अने सूचनो मोकलावी शके छे। पीएमओ कार्यालये आ ट्वीटने रीट्वीट कर्युं छे। सोशल नेटवर्किंग साइट ट्विटर पर विदेश मंत्रीए करी एक भारतीय नी मदद। विदेश मंत्री सुषमा स्वराजे रियाद स्थित भारतीय दूतावास ने कहू छे कि ते हैदराबाद ना निवासी 32 वर्षीय युवक विषय तेमने लगातार अपडेट आपे के जेने लूटफाट करवाना मामले साउदी अरब नी एक कोर्टे एक वर्ष नी कैद अने 300 कोरडा मारवानी सजा संभळावी छे। विदेश मंत्रीए आ निर्देश त्यारे आप्यो जयारे मोहम्मद मंसूर हुसैन ना परिवारे ट्विटर पर विदेश मंत्री ने मदद माटे नी गुहार लगावी हती अने कह्युं हतुं के तेओ वकील नो खर्च उठावी शके तेम नथी। विदेश मंत्रीए जणाव्युं कि चिंता न करो, भारतीय दूतावास तमाम मदद करतुं रहेशे। केंद्रीय मंत्री धर्मेंद्र प्रधाने ईंधण संरक्षण प्रत्ये पोतानी प्रतिबद्धता व्यक्त करवा माटे एक लिंक पोस्ट करी छे अने पोतानुं प्रमाणपत्र शेर कर्युं छे, जेने पीएमओ कार्यालये पण रीट्वीट कर्युं छे। आजे कागवड खाते खोडलधाम प्राण प्रतिष्ठा महोत्सवनो प्रारंभ थयो छे, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આ મહોત્સવ માટે પોતાની શુભેચ્છા વ્યક્ત કરી હતી અને માં ખોડલ ગુજરાતમાં શાંતિ, ભાઈચારો અને સમૃદ્ધિ પ્રદાન કરે તેવી પ્રાર્થના કરી હતી। સીએમના આ ટ્વીટને ખૂબ લાઇક મળી રહી છે। હિમાચલ પ્રદેશના હિલ સ્ટેશન શિમલા ઉપરાંત કુફરી અને નારકંડામાં ફરીથી હિમવર્ષા થઈ છે। યુટ્યુબ પર આ વિડિયો ખૂબ જોવાઈ રહ્યો છે, જેમાં શિમલાના પ્રવાસીઓ બરફવર્ષાની મજા લેતા જોવા મળી રહ્યા છે। ભારે હિમવર્ષાને કારણે સર્વત્ર હિમ આચ્છાદિત નજારો જોવા મળ્યો હતો। અહીંનું તાપમાન -3 ડિગ્રી સુધી નોંધાયું છે। સોશિયલ મીડિયા ડેસ્કથી પંકજ શર્માનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ। તો આ સાથે આ બુલેટિનની સમાપ્ત કરીએ છીએ। નમસ્કાર।